મોટે ભાગે દરેક વ્યક્તિના બે કે ત્રણ પ્રકારના જીવન હોય છે. જાહેર જીવન હોય છે, જેને ઇંગ્લિશમાં કહેવાય પબ્લિક લાઈફ. બીજું જીવન હોય છે ફેમિલી જીવન, કુટુંબ વચ્ચેનું જીવન. અને ત્રીજું જીવન હોય છે એકાંત જીવન, પ્રાઇવેટ લાઈફ. એક જ વ્યક્તિના ત્રણ પ્રકારના જીવન જોવા મળતા હોય છે. 200-500 હજાર માણસની વચ્ચે વ્યક્તિ જુદી હોય છે. માસ હોય ને ત્યારે વ્યક્તિ ખૂબ સારી દેખાવાનો પ્રયત્ન કરતી હોય છે, પોતાની પર્સનાલિટી ક્રિએટ કરવાનો પ્રયત્ન કરતી હોય છે. આ માણસનો સ્વભાવ છે. એ એવી પોતાના ફેમિલી વચ્ચે નથી હોતી. ફેમિલીમાં વ્યક્તિ જુદી હોય છે. એ ફેમિલી મેમ્બરને પૂછો તો ખબર પડે કે જેવું એમનું લોકો જાણે છે એવું જીવન છે તો નથી હોતું. એટલે કે નિકટમાં રહેનારાની સાથે જીવન આખું જુદું હોય છે, બહાર દેખાવાનું જુદું હોય છે. જેને શો લાઈફ કહેવાય, શો કરવાનું લાઈફ હોય છે, એવું ઘરના 5 સભ્યોની વચ્ચે નથી હોતું. અને કદાચ 5-10 સભ્યોની વચ્ચે જેવું હોય છે એવું એનું પ્રાઇવેટ જીવન, પર્સનલ લાઈફ, અંગત જીવન, એકાંત જીવન એવું નથી હોતું. એથી ખરાબ હોય છે. જેને કહેવાય છે રિયલ લાઈફ, એ વાસ્તવિક જીવન હોય છે. એની વાસ્તવિકતાનો ખ્યાલ જ્યારે એકાંતમાં હોય ત્યારે જ આવતો હોય છે. અને ભગવાન એવા જીવનથી રાજી થાય છે, એકાંત જીવનથી રાજી થાય છે. દુનિયા પબ્લિક લાઈફથી રાજી થાય છે, એની વાહ વાહ કરે છે. પરંતુ ભગવાન રાજી થાય છે દરેક વ્યક્તિના એકાંત જીવનથી રાજી થાય છે, પ્રાઇવેટ લાઈફથી રાજી થાય છે. મુક્ત આ વાત થઈ માણસોની, વ્યક્તિઓની, લોકોની, ઇન શોર્ટ કહું તો આપણા બધાની. આપણે આ વાતમાંથી બાકાત નથી હોતા. મોટે ભાગે દરેક વ્યક્તિના આવા જુદા જુદા પ્રકારના જીવન હોય છે. છાતી ઉપર આપણે હાથ મૂકીશું તો જરૂર આપણને પણ પોતાના જીવનનો ખ્યાલ આવશે. તો સત્પુરુષ અહીંથી જુદા પડતા હોય છે, મોટા પુરુષ અહીં જુદા પડી જતા હોય છે. એમનો એક જ સરખુલ્લા જીવન હોય, જેવા એકાંતમાં, એવા 5ની વચ્ચે, એવા 50ની વચ્ચે, અને એવું જ એમનું ટ્રાન્સપરન્ટ લાઈફ, પારદર્શક જીવન. હજારો ને લાખોની વચ્ચે પણ એવા જ પારદર્શક હોય, નિર્દોષ હોય. મુક્તો એમનામાં કોઈ ફેરફાર ના દેખાય. અને અમે આ જીવન આ પુરુષ સાથે રહીને બહુ જોયું છે. મુક્તો પારદર્શકતા, કાચ જેવું જીવન. મુક્તો કોઈ દંભ નહીં, કોઈ પાખંડ નહીં, કોઈ યુક્તિ પ્રયુક્તિ નહીં, કોઈ કપટ નહીં, કશું જ જુદું નહીં. જેવા એકાંતમાં એવા જ જાહેરમાં. કોઈ પણ ગમે ત્યારે જોઈ શકે એ પુરુષના જીવનને, ગમે ત્યારે કોઈ પણ વ્યક્તિ જોઈ શકે. અને બાપા એમને આ બધાને શીખવાડ્યું છે, સંતો તમારું જીવન પારદર્શક રાખજો. બાપા બહુ રાજી થતા એનાથી, કારણ કે એમના જીવનમાં આ હતું. આ વિડિયો જો આપને પસંદ આવ્યો હોય તો તેને લાઇક કરો અને શેર કરો. અને હા, આવા જ લેટેસ્ટ વિડિયો મેળવવા માટે SMVS ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને બેલ આઇકોન પર ક્લિક કરવાનું ન ભૂલતા હોં.